સંત સાનિધ્ય પ્રાપ્ત થાય એટલે માનવ જીવનની અંદર ખૂબ જ આનંદ આવી જાય છે. જેમ ધરતી તપતી હોય છે અને વરસાદ પડે એટલે ધરતી જે છે એ પણ ખીલી ઉઠે છે. એમ જ્યારે સંત જ્ઞાની મળે અને સત્સંગ રૂપી વરસાદ પડે એટલે એનું હૃદય ખીલી ઉઠે છે. એટલે જ્ઞાની કે છે, સંત બડે પરમારથી ધન જો બરસે આય, તપન મુજાવે ઓર કી અપનો પારસ લાય. સંત પરમાર્થી હોય છે. લોકોના કલ્યાણ માટે, લોકોના હિત માટે એ પોતે વિચરણ કરતા રહે છે. પ્રજ્ઞા પુરાણની અંદર એક કહાની આવે છે કે નરકમાં સ્વર્ગ કેવી રીતના થાય. તો જે દેવ પુરુષ હોય, સત્પુરુષ હોય, એ જ્યાં જ્યાં વિચરણ કરે ત્યાં એ ધરતી અને ત્યાં મનુષ્યને શાંતિ મળતી હોય. યુધિષ્ઠિર મહારાજની આપણે વાતને લઈએ તો યુધિષ્ઠિર મહારાજને 100 વર્ષનું સ્વર્ગ મળ્યું અને 1 વર્ષનું નરક મળ્યું. જ્યારે એમને પૂછવામાં આવ્યું કે મહારાજ, તમારે પહેલા સ્વર્ગમાં જવું છે કે નરકમાં જવું છે? જો સંત અને સત્પુરુષની અંદર પરોપકારની ભાવના હોય છે એટલે યુધિષ્ઠિર મહારાજે કીધું કે પ્રથમ મારે નરકમાં જવું છે. નરકમાં હું જઈશ તો ત્યાંના જે પીડિત લોકોને જોઈશ તો મને બી ખ્યાલ આવશે કે સંસારનું સુખ અને નરકનું સુખ શું કહેવાય. યુધિષ્ઠિર મહારાજ નરકની અંદર ગયા તો એમના જવાથી બધી આત્માઓને શાંતિ મળવા માંડી, તૃપ્ત થવા માંડી. એમના અંદરથી એવો પ્રકાશ અને એવો સુગંધ ચંદનની જેવી ખુશ્બુ આવવા લાગી અને ત્યાંની જે નરકની આત્માઓ હતી એને શાંતિ મળવા લાગી. ત્યાં જઈને યુધિષ્ઠિર મહારાજને લોકો નમન કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે મહારાજ, તમે અહીંયા રહ્યો, તમારા આવવાથી અમને બહુ શાંતિ મળી છે. તો યુધિષ્ઠિર મહારાજે વિચાર કર્યો કે અગર મારા આવવાથી જો આત્માઓને શાંતિ મળતી હોય તો મારે કે છે અહીંયા જ રહેવું છે. એ વિચાર કરીને યુધિષ્ઠિર મહારાજે પોતાના જેટલા પુણ્ય હતા એ પુણ્ય નરકવાસી લોકોને આપ્યા અને એ લોકોને સ્વર્ગમાં મોકલ્યા અને પોતે યુધિષ્ઠિર મહારાજ એ નરકની અંદર રહ્યા. સંત જ્ઞાનીઓ બતાવે છે, तात સ્વર્ગ अपवर्ग निसेनी, ज्ञान विराग भक्ति शुभ देनी. સંત કહે છે, હે तात, નર્ક, સ્વર્ગ, અપવર્ગ આ પૃથ્વી ઉપર છે અને ભક્તિ સુખ આપવા વાળી છે. પણ યુધિષ્ઠિર મહારાજના એટલા બધા પુણ્ય હતા, એ પુણ્યના પ્રતાપથી નરકના લોકોને શાંતિ મળવા માંડી. સંતો હંમેશા પરને માટે, પરોપકાર માટે આ સંસારની અંદર વિચરણ કરતા હોય છે. એવા સત્પુરુષો, એવા જ્ઞાની આત્માઓ, એવા સંતો જ્યારે આ ધરતી ઉપર ફરતા હોય છે ત્યારે અનેક જે દુઃખી આત્માઓ છે એને આત્મજ્ઞાન દ્વારા, સત્સંગ દ્વારા એમને તૃપ્ત કરે છે. એટલે યુધિષ્ઠિર મહારાજ સ્વર્ગમાં ના ગયા, નરકમાં રહ્યા અને લોકોને શાંતિ મળવા માંડી. એટલે જ્ઞાની કહે છે, પર ઉપકાર વચન મન કાયા, સંત સહજ સુભાવ ખગ રાયા, પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ,
पर पीड़ा सम नहीं अध माई। संत शिरोमणी तुलसीदासजी सुंदर बात लखे छे। पर उपकार बचन मन काया, संत सहज स्वभाव खगराया। के पर उपकार ने माटे साधु संत वेख धारण करे। लोकोने माटे, उपकार माटे जगतनी अंदर फरता होय छे। पर हित सरिस धर्म नहीं भाई, पर पीड़ा सम नहीं अधिकाई। कि पर परम धर्म अने परनी पीड़ा એ પોતે લઈ છે અને સહન કરે અને લોકોને શાંતિ આપે, સુખ આપે છે। આવું સંસારની અંદર જો પરોપકારી આત્માઓ આવીને કરે છે તો અનેક આત્માઓ જે દુઃખીઓ અને અસહાય હોય છે, આત્માથી, મનથી, તનથી, શરીરથી દુઃખી હોય છે, એવી આત્માને તૃપ્તિ આપે છે। એટલે સંત કબીરે કીધું છે कि संत परम हितकारी, जगत में संत परम हितकारी। प्रभु प्रगट करावत प्रीति, भ्रमणा मिटावत भारी। जगत में संत परम हितकारी, संत परम हितकारी होय छे। परहित माटे ए संतो विचरण करे अने समयना ज्ञानी महान पुरुष, समयना तत्वदर्शी सद्गुरु जे होय छे, जे ब्रह्मनिष्ठ श्रोत्रिय ब्रह्म जेने कहेवाय एवी एवा महान पुरुषनो भेटो करावे ए संतनी अंदर खूबी होय छे। पण संत ज्ञानी ए भी बतावे छे कि संतो हमेशा जीवना कल्याण माटे कहे छे। तो भगवान ने उधो एम कहे छे, उधो मोहे संत सदा अति प्यारे। संत मिले तो मैं मिल जाऊं, संत नमो से न्यारे। उधो मोहे संत सदा अति प्यारे। भगवान के छे उधो मने संत अति प्रिय छे। जे मारा माटे, मारा कार्य माटे ए लोक लाज छोड़ीने हमेशा आ जगत में फरता होय, विचरण करता होय छे। ए संत मने अति प्रिय छे। ए ज्ञानी, ए ब्रह्म ज्ञानी अने ए आत्मा मने प्रिय छे। भगवान उधो ने कहे छे, संत मिले तो मैं मिल जाऊं, संत ना मोसे न्यारे। के छे संत मळे तो समझवू कि भाई भगवान मळवाना ज छे। आजे तो संतोने कोई जल्दी ओळखी नथी सकता। संत समझावे कि जाके पीछे 10-20 फरे ताको कहे पर तुझे संत ना असंत। ए जे जगतनी अंदर आजे जीवने ओळखाण नथी, संत कोण छे, असंत कोण। जेनी पाछळ दुनिया गांडी बने एने संत साधु छ। पण महान पुरुषनी पाछळ, सद्गुरुनी पाछळ जीव चाले तो अवश्य ए पोताना आत्मानुं कल्याण करी ले छे। तो आगळ पण भगवाने एम कीधुं छे कि हे उद्धव कि आ संत जे छे ए मने प्राणोथी प्रिय छे और संत मळे तो हूँ मळी जाऊं एम भगवान कहे छे। तो संत महान पुरुष हमेशा जगतनी अंदर लोकोने माटे, परहित माटे, कल्याण माटे विचरण करता रहे छे। जो संत मळे तो आपणे एमना पासे जईने आत्माना हितने, आत्माना कल्याणनी वात पूछवी जोईए। एटले तो भगवाने कीधुं, मैं तो उन संतों का दास जिन्होंने मन मार लिया। मैं तो उन संतों का दास जिन्होंने मन मार लिया। आपा मार जगत में बैठे नहीं किसी से काम, उनमें तो कछु अंतर नाही, राम कहो या श्याम जिन्होंने मन मार लिया। मैं तो उन संतों
का दास जिन्होंने मन मार दिया. ભગવાન કહે છે હે ઉદ્ધવ, હું તો એ સંત જ્ઞાનીઓનો દાસ છું કે જેણે મન મારીને મારા ચરણોમાં મનને જોડી દીધું છે. आपा मार जगत में बैठे नहीं किसी से काम, उनमें तो कछु अंतर नहीं राम कहो आशा. એમાં કોઈ અંતર નહીં. આપા માર પોતે પોતાના મનને મારીને એ કહે છે કે ઈશ્વરનું ચિંતન ભજન કરે અને એવા સત્પુરુષ, એવા સદગુરુ, એવા સંત જ્ઞાનીના પાસે જાય તો જ જીવનું કલ્યાણ થાય. બાકી તો સંસારની અંદર ખૂબ જીવાત્માઓ એવી વિચરણ કરતી હોય, પણ સારા માર્ગે લઈ જવા માટે, સારા કે છે કે આત્મજ્ઞાનને લઈ જવા માટે અગર જીવ ચાલે તો એનું જરૂર કલ્યાણ થાય છે. એટલે સંતોને, જ્ઞાનીઓની વાતને જીવનમાં ઉતારવી જોઈએ, સમજવી જોઈએ. જ્યાં સુધી સત્પુરુષનો સંગ નથી થતો ત્યાં સુધી જીવનું કલ્યાણ નથી થતું. કલ્યાણ ક્યાં છુપાયેલું છે કે સાધુ સંતોની પાસે જઈને તમે પૂછો કે તમે આ ભગવો વેશ ધારણ કર્યો તો તમને શું મળ્યું? અને એ સાધુ સંત તમને કહે છે કે ભાઈ અમે આત્માને જાણ્યું છે, જ્ઞાનને જાણ્યું છે, તત્વદર્શી મહાન પુરુષને જોયા છે, જાણ્યા છે, અને એ સંત દ્વારા, જ્ઞાન દ્વારા, જ્ઞાની દ્વારા આપ એ ઈશ્વરના ભજનને કરી શકો છો, જે ભજન તમારું કલ્યાણ કરી શકે છે. બહારિક ભજન આપણે ગાયા, ઢોલક વગાડ્યા, મંજીરા વગાડી, પેટી, હાર્મોનિયમ બધું વગાડ્યું, ગાય ગાયને ગાડા ભર્યા, આકલા જોડા હજળ, સમજે વિના કૂટે રાખ્યું રહ્યા હજળ ના હજળ. કે ભાઈ ગાય ગાયને માણસ થાકી જાય છે, પણ એ ભજન કયું છે જે આપણા સંતોએ કર્યું છે, આપણા જ્ઞાનીઓએ કર્યું છે, ઋષિ મુનિઓએ કર્યું છે, એ ભજનને જાણવાનું છે. અને એને ન જાણ્યું તો આપણું જીવન એમને એમ પૂરું થઈ જશે. માટે આવો એવા સંત જ્ઞાનીના ચરણોમાં, એવા મહાન પુરુષના ચરણોમાં જે આપણું આત્માનું કલ્યાણ કરે, આત્માનું ઉદ્ધાર કરે, આ લોક છોડી પરલોક જાય તો આપણું કલ્યાણ થઈ જાય. આ વાતના ઉપર વિચાર કરજો, મનન કરજો અને જીવનનો ઉદ્ધાર કરજો. બોલો સદગુરુદેવ ભગવાન કી જય.